કેમ છો મિત્રો, આજે આપણે કરંટ અફેર સિરીઝનો પ્રારંભ કરી રહ્યા છીએ. આજે છે 11મી અને આજે આપણો પહેલો દિવસ છે. તો આપણે જે કરંટ અફેર્સ લેવા જઈ રહ્યા છે એ આજે તો 5 થી 6 પ્રશ્નો છે, પણ દર રોજ નેક્સ્ટ ટાઈમ આવતીકાલથી જ રોજના 10-1 પ્રશ્નો તમારે રેગ્યુલર આવશે. અને આ ઉપરાંત એપ્લિકેશનમાં પણ એની એક ટેસ્ટ મૂકશું, જે તમારે આ પહેલાં લેક્ચર જોવાનો, પછી તમારે એ ટેસ્ટ આપવાની રહેશે, અને એની PDF પણ ટેલિગ્રામમાં ડેઈલી આવી જશે. ઓકે, તો આપણે શરૂઆત કરીએ આજનું કરંટ અફેર્સ. આજે છે 11 મે. તો મિત્રો, 11 મે ખૂબ જ સારી તારીખ છે આપણા માટે ભારતના ઇતિહાસમાં. શા માટે? તો કે 11 મે કયો દિવસ તરીકે ઉજવાય છે તમે બધા જાણતા જ હશો. નેશનલ ટેકનોલોજી દિવસ. કયો દિવસ છે? નેશનલ ટેકનોલોજી દિવસ. શા માટે નેશનલ ટેકનોલોજી દિવસ છે, એની શરૂઆત કોણે કરેલી, અને શા માટે આ જ દિવસને પસંદ કરવામાં આવ્યો છે નેશનલ ટેકનોલોજી દિવસ તરીકે, તો આ બધું આપણે જાણીએ. સૌથી પહેલાં છે, કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો? તો મિત્રો, આપણે જાણતા હશું કે આપણા વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, જે 1998માં તેમણે 5 અણુધડાકા કરેલા, આપણે જે અણુધડાકો કર્યો હતો એને અંતર્ગત 5 ધડાકા કરેલા, જે ઓપરેશન શક્તિ જેનું નામ આપવામાં આવેલું, અને એ ધડાકા આપણે કરેલા મે 1998માં. તો ત્યારથી અટલ બિહારી વાજપેયીએ પછી જાહેર કર્યું કે આ દિવસ નેશનલ ટેકનોલોજી દિવસ તરીકે જાહેર કરવો. પણ જાહેર કઈ સાલમાં થયું? 1999માં. ધડાકા કર્યા ક્યારે આપણે અણુધડાકા? 1998માં. તો 1999થી નેશનલ ટેકનોલોજી દિવસ મનાવાય છે. અને આ કેટલામો દિવસ છે? તો સ્વાભાવિક છે, 99થી શરૂ કર્યું તો આ 25મો ટેકનોલોજી દિવસ છે. એટલા માટે પણ આનું ખાસ મહત્ત્વ છે, કારણ કે આ 25મો નેશનલ ટેકનોલોજી દિવસ છે. આજે 10:30 વાગે ન્યૂ દિલ્હીના પ્રગતિ મેદાનમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ 25મા સમારોહનું આયોજન, મતલબ કે ખુલ્લો મૂકવાનો છે. 11 થી 14 મે દરમિયાન આ સમગ્ર પ્રોગ્રામ ચાલવાનો છે. પ્રગતિ મેદાન ક્યાં આવેલું છે? તો કે ન્યૂ દિલ્હીમાં. આ વર્ષની થીમ, જો મિત્રો હવે દરેક પરીક્ષામાં થીમ પણ પૂછાય છે, થીમ મતલબ સેન્ટ્રલ, એનો મુખ્ય વિચાર શું છે, એ કોને અંતર્ગત આવે છે? તો કે સ્કૂલ ટુ સ્ટાર્ટઅપ, ઇગ્નાઇટિંગ યંગ માઇન્ડ્સ ટુ ઇનોવેટ. એટલે સ્કૂલથી શરૂ કરીને જ આપણે સ્ટાર્ટઅપ તરફ બાળકોને પ્રેરવાના છે, જેટલી વધુને વધુ ટેકનોલોજી તરફ આપણો દેશ આગળ વધે. ચાલો મિત્રો, ઓપરેશન શક્તિ. 1998માં અટલ બિહારી વાજપેયીની સરકારે જે અણુધડાકા કરેલા, આપણા ગ્રેટ રાષ્ટ્રપતિ ડૉક્ટર APJ અબ્દુલ કલામ, અવુર પકીર જૈનુલ આબ્દીન અબ્દુલ કલામની આગેવાની નીચે એ ઓપરેશન શક્તિ તરીકે ઓળખાય છે, જે 1998માં આપણે કરેલું. અને 1999થી જ અટલ બિહારી વાજપેયીની સરકારે જાહેર કરેલું કે આ 11 મે ટેકનોલોજી દિવસ તરીકે મનાવવામાં આવશે. 1974માં ભારતે પહેલો અણુધડાકો કરેલો, મિત્રો એ યાદ હશે, જેનું કોડનેમ હતો સ્માઇલિંગ બુદ્ધા. એ આપણા ગ્રેટ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની સરકારે કરેલો, ઇન્દિરા ગાંધી દ્વારા 1974માં પહેલો અણુધડાકો કરેલો, તેનું કોડ નેમ છે સ્માઇલિંગ બુદ્ધા. યાદ રાખજો, સ્માઇલિંગ બુદ્ધા. બીજો જે અણુધડાકો આપણે કરેલો એ 1998માં, એમનું કોડ વર્ડ હતું ઓપરેશન શક્તિ. ઓપરેશન શક્તિ. તો યાદ રહી ગયું મિત્રો, 11 મે નેશનલ ટેકનોલોજી દિવસ છે. નેક્સ્ટ, ચાલો હવે આપણે આંતરરાષ્ટ્રીય સંબંધો અંતર્ગત એક પ્રશ્ન છે જેની આપણે ચર્ચા કરીએ. SCOના વિદેશ મંત્રીઓની બેઠક હાલમાં યોજાઈ ગઈ. હાલમાં ક્યાં યોજાઈ ગઈ? તો SCO શું છે, ક્યારથી અસ્તિત્વમાં આવ્યું, એમાં કેટલા મેમ્બર સભ્યો છે, એ પહેલાં વાત કરીએ આપણે. જવાબ આવશે ગોવા. તો SCO કેમ ભારતમાં યોજાય છે? તો ભાઈ, SCOની જે 23મી બેઠક છે એ અત્યારે ભારતમાં ચાલી રહી છે. SCO વિશે આપણે પહેલાં સમજીએ, SCOનું પૂરું નામ શું છે? તો SCO મતલબ શાંઘાઈ, સી મતલબ કોઓપરેશન, ઓ મતલબ ઓર્ગેનાઇઝેશન. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન આખું એનું ફૂલ ફોર્મ છે. અત્યારે તેનું આ 23મી સમિટ છે જે ભારતમાં યોજાઈ રહી છે. ભારત એનું મેજબાન, મતલબ કે હોસ્ટ કન્ટ્રી છે. ગયા વર્ષે SCO જે 22 હતું એનું હોસ્ટ કન્ટ્રી કયું હતું એ પણ સવાલ પૂછાઈ શકે છે. તો કે ઉઝબેકિસ્તાન.
उज्बेकिस्तान में आ समिट योजेली हती अने एनु एक सीटी छे समरकंद, तो एससीओ 22 योजेली समरकंद में अने एससीओ 23 हवे भारत में योजाई रही छे। आ अंतर्गत डिफेन्स मंत्रीओनी मीटिंग थई गई छे। अत्यारे मे महीना में आपणे जे वात करी प्रश्नमां, गोवा में फॉरेन मिनिस्टरनी पण बैठक थई गई छे। हवे जुलाई में न्यू दिल्ली में देशना वड़ाओ एटले एससीओना देशना जे वड़ाओ छे ए मळवाना छे। पहला तो एससीओनी स्थापना तो 2001 में थई हती, शांघाई कोऑपरेशन ऑर्गेनाइजेशन की स्थापना 2001 में थई हती। आ पहला जे 1997 में 5 देशों तेमां जोड़ायेला हता तेनुं नाम हतुं शांघाई 5। मतलब एससीओ नाम 2001 थी आव्युं छे, एटले आपणे एवुं विचार कहीए छीए कि एनी स्थापना 2001 में थई हती, पण 1997 में पण 5 देशों तो तेमां जोड़ायेला हता ज, संगठन हतुं ते, एनुं नाम हतुं शांघाई 5। शांघाई चीनमां आवेलुं सिटी छे अने आने लगती जे मंत्रणाओनी पहली जे मंत्रणाओ हती ए चीनना शांघाई सिटीमां थयेली, एटले एनुं नाम आव्युं छे शांघाई। ओके, शांघाई 5માં કેટલા દેશો હતા, શરૂઆતમાં કેટલા દેશો હતા, તો કે ચીન અને રશિયા, આ સિવાયના બીજા 3 કન્ટ્રી પણ હતા, એ કયા હતા, તો કે કિર્ગિસ્તાન, તાજિકિસ્તાન અને કઝાકિસ્તાન। આ 5 દેશોનું પહેલાં સંગઠન હતું શાંઘાઈ 5, જેનું 2001થી નામ કરવામાં આવ્યું એસસીઓ। છઠ્ઠો દેશ જે જોડાયો એ ઉઝબેકિસ્તાન હતો, છઠ્ઠો દેશ એમાં જે જોડાયો એ ઉઝબેકિસ્તાન હતો। ભારત ક્યારે જોડાયું, તો કે 2017માં ભારત અને પાકિસ્તાન બંને એક સાથે જોડાયા, એટલે ટોટલ દેશો થઈ ગયા 8। તમને પૂછે કે એસસીઓમાં કુલ કેટલા દેશો છે, 8। શરૂઆતમાં કેટલા હતા જ્યારે તેનું નામ શાંઘાઈ 5 હતું, તો કે 5। ઉઝબેકિસ્તાન પાછળથી આવ્યું અને આપણે ભારત અને પાકિસ્તાન જોડાયા 2017માં, 2016માં નક્કી કરાયું, 2017માં ફોર્મલી આપણે જોઈન્ટ થયા, તો 8 દેશો છે। ઓબ્ઝર્વર દેશો તરીકે કેટલા દેશો છે, તો કે હાલમાં 4 દેશો ઓબ્ઝર્વર છે। કયા કયા, તો કે ભાઈ અફઘાનિસ્તાન, ઈરાન, મોંગોલિયા અને બેલારૂસ, બરાબર। 4 ઓબ્ઝર્વર દેશો છે, અફઘાનિસ્તાન, ઈરાન, મોંગોલિયા અને બેલારૂસ। સત્તાવાર ભાષા કઈ છે, તો કે રશિયન અને ચાઇનીઝ, આ બે જ ભાષા સત્તાવાર ભાષા તરીકે જાહેર કરી છે। એનું જે મુખ્ય મથક છે એ બેઇઝિંગમાં આવેલું છે। એસસીઓનું મુખ્ય મથક ક્યાં છે, શાંઘાઈમાં નથી પણ ક્યાં છે, બેઇઝિંગ। બેઇઝિંગ ચીનની રાજધાની છે। તો એસસીઓ વિશેની આ વિગત આખી તમને સમજાઈ ગઈ હશે મિત્રો। તો નકશામાં આપણે જોઈ લઈએ કે ભાઈ ચીન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, રશિયા, તાજિકિસ્તાન, ઉઝબેકિસ્તાન, ઇન્ડિયા અને પાકિસ્તાન, 8 દેશો આમાં જોડાયેલા છે। ઓબ્ઝર્વર દેશની જે મેં વાત કરી હતી, અફઘાનિસ્તાન, બેલારૂસ, ઈરાન અને મોંગોલિયા। આ ઉપરાંત ડાયલોગ પાર્ટનર પણ કેટલાક દેશો છે, અને ગેસ્ટ એટેન્ડન્ટ તરીકે આશિયન કન્ટ્રી, તુર્કમેનિસ્તાન, સીઆઈએસ અને યુએન પણ છે। બીજું, ઈરાન દેશ 2023માં જેનો સમાવેશ એસસીઓમાં થઈ જશે। હાલમાં એની મંત્રણાઓ જે ચાલવાની છે, જુલાઈમાં 2023 જુલાઈમાં જે આપણા બધા વડાપ્રધાનો 8 દેશોના મળશે અને એમાં જે નક્કી થશે ઈરાનનો સમાવેશ ક્યારે કરવો। તો આ વાત હતી એસસીઓની, એસસીઓના જે વિદેશમંત્રીઓની હાલમાં જે બેઠક યોજાઈ એની વાત છે। ભારતના વિદેશમંત્રી કોણ છે, તો કે એસ જયશંકર, સુબ્રમણ્યમ જયશંકર। ઓકે, તો એક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ મિત્રો, અહીંયા જે થોડું આ થઈ ગયું છે, પણ આ મેઇન વસ્તુ છે કે છેલ્લે સ્થાન આવતા હોય એવા કેટલા દેશો છે, સ્થાન, તો એવા કેટલા દેશો છે મિત્રો જેમાં છેલ્લે સ્થાન આવે છે। તો વિચારીએ આપણે કે ટોટલ આવા 7 દેશો છે, ખબર જ છે, પહેલું પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે, ઉઝબેકિસ્તાન છે, આ 3ને આપણે સારી રીતે ઓળખતા હોઈએ, 2ને તો ખાસ। ઉઝબેકિસ્તાનને આપણે એટલા માટે ઓળખીએ કે ત્યાં આવેલા તાશ્કંદમાં ભારતના વડાપ્રધાન લાલબહાદુર શાસ્ત્રી અને પાકિસ્તાનના વડાપ્રધાન અયુબ ખાન વચ્ચે, એના લશ્કરી વડા અયુબ ખાન વચ્ચે તાશ્કંદ કરાર થયેલો, યાદ હશે। તો ઉઝબેકિસ્તાનમાં ત્યારે તાશ્કંદ ત્યારે રશિયામાં હતું, અત્યારે ઉઝબેકિસ્તાનમાં છે, કારણ કે આખું ઉઝબેકિસ્તાન રશિયામાં જ હતું। ઓકે, એ સિવાયના સ્થાનવાળા દેશો કેટલા, તો કે તુર્કમેનિસ્તાન,
તાજિકિસ્તાન ટોટલ સાત સ્થાનવાળા દેશો છે મિત્રો કિર્ગિસ્તાન અને કઝાકિસ્તાન યાદ કઈ રીતે રાખશો ઘણાને એસસીઓના મેમ્બર કન્ટ્રી પણ યાદ રહેતા નથી તો મેમ્બર કન્ટ્રીમાં જો ત વાળા બે દેશો છે તુર્ક અને તાજિકિસ્તાન ક વાળા બે દેશો છે કિર્ગી અને કઝાકિસ્તાન બરાબર બાકી ઉઝબેકિસ્તાન આ ત્રણને તો આપણે જાણીએ જ છીએ ઓકે તો પ્રશ્ન એવો હતો કે ટોટલ સ્થાન જેમાં આવતું એવા કેટલા દેશો છે ચાલો આગળ આપણે વધીએ બીજો પ્રશ્ન પણ આંતરરાષ્ટ્રીય ઘટનાક્રમને લગતો છે પ્રશ્ન જુઓ મિત્રો હાલમાં પિટ્સબર્ગ જળવાયુ સંવાદ એટલે કે પિટ્સબર્ગ ક્લાઇમેટ ડાયલોગનું આયોજન ક્યાં કરવામાં આવ્યું કયા દેશ અથવા કયા દેશો દ્વારા કરવામાં આવ્યું એક કોઈ એક દેશે કરેલું છે કે વધારે દેશો છે તો આમાં જવાબ આવશે એ અને બી બંને જર્મની અને યુએઈ યુનાઇટેડ આરબ એમિરાત્સ શા માટે બંને દેશોએ આયોજન કર્યું અને પિટ્સબર્ગ જળવાયુ સંમેલન શું છે જળવાયુ મતલબ ક્લાઇમેટ ચેન્જની આપણે વાત કરી રહ્યા છીએ આ પર્યાવરણને લગતો પ્રશ્ન છે ફોરેસ્ટની એક્ઝામ માટે પણ ખાસ ઉપયોગી છે તો પહેલાં તો આપણે પિટ્સબર્ગ જે નામ આપ્યું છે પિટ્સબર્ગ જળવાયુ સંમેલન પહેલાં એની વાત કરીએ પછી આપણે જે આ ક્લાઇમેટ ચેન્જની વાત કરીશું તો પિટ્સબર્ગ નામ તમને એવું લાગે છે કે આ તો રશિયામાં આવેલું એક સ્થળ છે પણ મિત્રો આ એક રશિયામાં નથી આવ્યું આ જે છે એ જર્મનીમાં છે એ કોઈ સ્થળ નથી ખાસ યાદ રાખજો આ કોઈ સ્થળ નથી પિટ્સબર્ગ નામની પહાડ છે પિટ્સબર્ગ નામનો પહાડ છે એની ઉપર એક પિટ્સબર્ગ હોટેલ આવેલી છે ત્યાં આ આયોજન કરવામાં આવ્યું છે હવે 2010થી જર્મનીના જે ચાન્સેલર હતા ત્યારના એન્જેલા મર્કલે એમણે આ પ્રકારના પિટ્સબર્ગ સંવાદો યોજે છે એને અંતર્ગત આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું હવે આપણે સમજીએ UNFCCC શું છે UNFCCC યુનાઇટેડ નેશન્સ યુએનનું નામ તો બધાને ખબર જ હશે યુનાઇટેડ નેશન્સ એફ મતલબ ફ્રેમવર્ક સી મતલબ કન્વેન્શન ઓન ક્લાઇમેટ ચેન્જ સીસી એટલે ક્લાઇમેટ ચેન્જ યુનાઇટેડ નેશન્સ ફ્રેમવર્ક કન્વેન્શન ઓન ક્લાઇમેટ ચેન્જ ક્યારથી લાગુ કરાયું UNFCCC શું છે મિત્રો તો કે બધા દેશો આપણને ખબર છે કે પહેલું પર્યાવરણનું જળવાયુ પરિવર્તનનું સંમેલન 1972માં સ્ટોકહોમમાં સ્વીડનમાં યોજાયેલું હતું બરાબર એમાં લોકો ભેગા થતા હતા અને જળવાયુ પરિવર્તનને અટકાવવા માટે ઓછું કરવા માટે આપણે શું કરી શકાય ગ્રીન હાઉસ ગેસોનું ઉત્સર્જન ક્યાં સુધી લિમિટેડ કરી શકાય એ બધી વાતો હતી એને લગતું જે કોઈ ફળદાયી પરિણામ એટલે 1992માં આવ્યું 1992માં UNFCCC અંગે એગ્રીમેન્ટ થઈ ગયું અને 1994થી UNFCCC અસ્તિત્વમાં આવ્યું UNFCCCનું હેડક્વાર્ટર ક્યાં છે તો કે ભાઈ જર્મનીનું બોન છે જર્મનીનું બોન નામનું શહેર છે એમાં 197 દેશોએ આ સંધિને રેટિફાઈડ કરેલી છે એમાં ભારતે પણ 1993માં આ સંધિ રેટિફાઈડ કરી છે ખાસ યાદ રાખજો ભારતે ક્યારે કરી છે 1993માં UNFCCCની સંધિ રેટિફાઈડ કરેલી છે ટોટલ કેટલા દેશો 197 દેશોએ આ સંધિને રેટિફાઈડ કરેલી છે હવે આને અંતર્ગત UNFCCCની દર વર્ષે મિટિંગો યોજાય છે સમિટો યોજાય છે અને એની અંદર આ જેટલા દેશોએ જે આ સંધિ રેટિફાઈડ કરી છે એને કોપ તરીકે ઓળખાય છે મતલબ કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ તો COPનો મતલબ થાય કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ જે લોકો એમાં ભાગ લે છે જે દેશો એને ભાગ લે છે એને કોપ તરીકે ઓળખવામાં આવે છે પહેલી જે કોપ યોજાઈ એ સૌથી પહેલાં જર્મનીના બર્લિન નામના સિટીમાં યોજાયેલી હતી ક્યારે તો કે 1994માં એ અસ્તિત્વમાં આવ્યું અને 1995માં પહેલી મિટિંગ યોજાઈ યાદ રાખજો મિત્રો અને અત્યારે જે યોજાવા જઈ રહી છે એ 28મી મિટિંગ છે તો 28મી જે સમિટ છે એ યોજાવાની છે યુનાઇટેડ આરબ અમિરાત્સના દુબઈમાં યુનાઇટેડ આરબ અમિરાત્સનું દુબઈ નવેમ્બરના એન્ડથી ડિસેમ્બર સુધી યોજાવાની છે યુએઈના દુબઈમાં યુએનએફ હવે કોપ 27 ક્યાં યોજાયેલી તો કે ભાઈ ઇજિપ્તમાં યોજાયેલી ઇજિપ્તનું શર્મ અલ શેખ નામના સિટીમાં કોપ 27 યોજાઈ હતી UNFCCCનું હેડક્વાર્ટર આપણે વાત કરી લીધી બોન સિટી છે જર્મનીનું ભારતમાં આવી કોઈ પ્રકારની કોન્ફરન્સ યોજાઈ છે તો કે હા UNFCCC કોપ 8 જો ખાસ મિત્રો યાદ રાખજો
ફોરેસ્ટ માટે ખાસ અગત્યનું છે. કોપ 8 2002માં યોજાયેલી અને ભારતમાં યોજાયેલી ન્યૂ દિલ્હીમાં. તો આ મિત્રો ખાસ યાદ રાખજો કે ભારતમાં જે કોપ યોજાયેલી એ UNFCCC 2002માં યોજાયેલી હતી. ઓકે, તો આ હતું આખું UNFCCCનું. તો હવે આપણે ત્રીજો સવાલમાં આવી જઈએ છીએ. સંરક્ષણ, ડિફેન્સ, ડિફેન્સને લગતો એક પ્રશ્ન છે. બુલંદ ભારત અંગે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો આ પ્રકારના પ્રશ્નોની આપણને ખબર જ છે કે હવે તલાટીમાં એમાં આ જ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો એ પહેલાં આપણે સમજીએ કે બુલંદ ભારત શું છે. તો કે બુલંદ ભારત જે છે એ ઇન્ડિયન આર્મી દ્વારા આયોજિત એક પ્રકારની એક્સરસાઇઝ છે, જે આપણે ક્યાં યોજાયું અને એમાં કોનો ઉપયોગ કરાયો એ હાલમાં અરુણાચલ પ્રદેશમાં યોજાઈ ગયું. તો મિત્રો આપણે ભણી રહ્યા છે બુલંદ ભારત, તો કે આર્મીની એક કવાયત છે, આર્મીની એક એક્સરસાઇઝ છે, લશ્કરી કવાયત છે. ક્યાં યોજાઈ ગયું? તો કે અરુણાચલ પ્રદેશનું કેમાંગ અને તવાંગ જિલ્લામાં. પશ્ચિમી કેમાંગ જિલ્લો અને તવાંગ જિલ્લો કોનો છે? અરુણાચલ પ્રદેશનો. અરુણાચલ પ્રદેશમાં એટલા માટે કે ચીન સાથે બોર્ડર શેર કરે છે. અને એમાં કોનો ઉપયોગ કરાયો? તો કે બોફોર્સ તોપનો ઉપયોગ કરાયો, ધનુષ અને સારંગ જેવી લોંગ રેન્જ બંદૂકોનો પણ એમાં ઉપયોગ કરાયો. સમયગાળો, તો કે આ જે અભ્યાસ છે એક મહિના સુધી સતત ચાલ્યો. એમાં આર્મીની ગજરાજ આર્ટિલરીને ભાગ લીધો હતો. આ ઉપરાંત આઈટીબીપી અને SSBએ પણ તેમાં ભાગ લીધો હતો. SSB મતલબ સશસ્ત્ર સીમા બળ અને આઈટીબીપી મતલબ ઇન્ડો તિબેટ બોર્ડર પોલીસ. ઓકે, આઈટીબીપી અને SSBએ પણ તેમાં ભાગ લીધો હતો. હવે આપણે પ્રશ્ન જોઈએ તો કે ભાઈ બુલંદ ભારત અંગે કયા વિધાનો સાચા છે? તો તે આસામના દિબ્રુગઢમાં યોજાઈ ગયો? ના ભાઈ, એ તો અરુણાચલ પ્રદેશના તવાંગ અને કેમાંગ જિલ્લામાં યોજાઈ ગયો. આ વાક્ય ખોટું છે. તે આર્મી દ્વારા આયોજિત કરાયો હતો. ઓકે, આર્મીનું જ એક્સરસાઇઝ છે, એટલે આ વાક્ય સાચું છે. તેમાં SSB અને ITBPએ ભાગ લીધો, હમણાં જ આપણે જોયું. યસ, સશસ્ત્ર સીમાબળ અને ઇન્ડો તિબેટ બોર્ડર પોલીસે એમાં ભાગ લીધો. આ એક ટ્રેનનું નામ છે જે અરુણાચલ પ્રદેશમાં આવેલી છે, તો એ સદંતર ખોટું છે. તો આપણો જવાબ છે 2 અને 3. 2 અને 3 આ ઓપ્શન સાચો છે. જો મિત્રો આની ટોટલી માહિતી જાણતા હો તો આ વિધાનો ખૂબ ઇઝી થઈ જાય છે. એ વિધાનો અઘરા છે જ નહીં, માત્ર આપણું નોલેજ ઓછું છે. યાદ રાખો, કોઈ પણ વસ્તુને થિયરીટિકલ રીતે વાંચો, થિયોરેટિકલ રીતે. આપણે એને માત્ર MCQ વાંચ્યા કરીએ. MCQ વાંચવાથી હવે કોઈનું કલ્યાણ નહીં થાય, એ યાદ રાખજો. ઓકે, સંરક્ષણમાં બીજો સવાલ છે. નેવીનું સૌથી જૂનું લેન્ડિંગ શિપ જે હાલમાં સેવા મુક્ત કરાયું, INS અજગર, INS વિક્રાંત, INS મગર અને INS વિરાટ. INSનો મતલબ શું થાય? કે ઇન્ડિયન નેવી શિપ. INS ઇન્ડિયન નેવલ શિપ. જો કોસ્ટગાર્ડ હોય તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ. એમાં એવું આવે કે ICGS ઇન્ડિયન કોસ્ટગાર્ડ શિપ અને નેવીમાં ઇન્ડિયન નેવી શિપ INS. તો આમાં જવાબ આવશે INS મગર. INS મગર અંગે આપણે જાણીએ થોડું વધારે. આ છે INS મગર જે હમણાં સેવા મુક્ત કરાયું. એને કોઈ પણ જહાજ જ્યારે સેવા મુક્ત થાય છે ત્યારે એનો અંગ્રેજીમાં શબ્દ છે ડીકમિશન. ડીકમિશન મતલબ એની જે સેવા હતી, 28 વર્ષ એણે સેવા આપી એટલે હવે એને સેવા મુક્ત કરવું પડે, તો એનું ડીકમિશન કરવામાં આવ્યું. કઈ જગ્યાએ કર્યું ડીકમિશન? તો કે કોચી પોર્ટ ઉપર, કેરલામાં આવેલું કોચી પોર્ટ. તો જ્યારે એનું કમિશન ક્યાં કરવામાં આવેલું, મતલબ કે એને ક્યાં જલાવતરણ કરવામાં આવેલું, તો કે એનું કમિશન થયેલું કોલકાતા ખાતે. મતલબ કે એને પહેલી વાર કયા પોર્ટમાં દરિયામાં ઉતારવામાં આવેલું, તો કે કોલકાતા ખાતેથી. અને હાલમાં એને ડીકમિશન કરવામાં આવ્યું કોચી પોર્ટ ખાતેથી. તો નામ છે INS મગર. INS મગરે ઘણા બધા આપણા ઓપરેશનોમાં ભાગ લીધેલો છે. કોવિડ દરમિયાન 4000 લોકોને બહારથી આપણે અહીંયા લઈ આવ્યા છીએ. એ ઉપરાંત શ્રીલંકામાં કેટલાક ઓપરેશનોમાં પણ INS મગરે ભાગ લીધેલો છે. એટલે ભારતીય નેવીનું એક ખૂબ સારું જહાજ જે હાલમાં રિટાયર્ડ થયું. ડીકમિશન મતલબ રિટાયર્ડ. ઓકે મિત્રો, આંતરરાષ્ટ્રીય સંબંધોમાં એક પ્રશ્ન છે. દાઉકી લેન્ડ પોર્ટ, દાઉકી લેન્ડ પોર્ટ છે એ કયા રાજ્યમાં આવેલું છે? આ ખાસ પ્રશ્ન છે. અને તેનું હાલમાં ઉદ્ઘાટન કરાયું.
તો કે દાઉકી પોર્ટ કયા રાજ્યમાં છે? તો કે ભાઈ મેઘાલયમાં છે. તો મેઘાલયમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે વેપાર દરિયાઈ માર્ગે સરળતાથી થઈ શકે એટલા માટે મેઘાલયમાં એક નવું પોર્ટ, દાઉકી પોર્ટનું ઉદ્ઘાટન હાલમાં કરવામાં આવ્યું. ઉદ્ઘાટન કોણે કર્યું? તો કે ભાઈ ભારતના ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય. નિત્યાનંદ રાય કોણ છે? તો ભાઈ અહીંયા આપણે બતાવી દઈએ, ચાલો આર્ય. નિત્યાનંદ રાયે હાલમાં એનું ઉદ્ઘાટન કર્યું છે, દાઉકી લેન્ડ પોર્ટનું. ક્યાં આવેલું છે? મેઘાલય રાજ્યમાં. નિત્યાનંદ રાય કયો પોર્ટફોલિયો હોલ્ડ કરે છે? તો કે ભાઈ ભારતના ગૃહ રાજ્યમંત્રી છે. ભારતના ગૃહમંત્રી કોણ છે? તો કે ભાઈ અમિત શાહ. ઓકે, આવી ગયું. ક્યાં આવેલું છે? મેઘાલયમાં. અને નિત્યાનંદ રાયનો પોર્ટફોલિયો આપણે જોઈ લીધો. મિત્રો, આજે પહેલો દિવસ હતો એટલે માત્ર 5 પ્રશ્નો લઈને આવ્યું છું. આવતીકાલથી રોજના 10 પ્રશ્નો, એની ટેસ્ટ પણ તરત મુકાઈ જશે એપ્લિકેશનમાં, અને એની સાથે આપણે ટેલિગ્રામમાં એની PDF પણ મળશે. ઓકે, કાલ સુધી ગુડ બાય, ગુડ ડે, જય ભારત, જય હિન્દ.